હેલો એવરીવન, રિપ્લેસમેન્ટ અકાઉન્ટમાં આજે એક વધુ પ્રેક્ટિકલ ક્વેશ્ચન જોવાનો છે. અને આજે જે ક્વેશ્ચન જોઈએ છીએ થોડો ટ્વિસ્ટિંગવાળો છે. કોન્સન્ટ્રેશનથી એક એક પોઈન્ટ સોલ્વ કરતા જવાનું છે. આવા ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે, રાઈટ? યસ. ક્વેશ્ચન નંબર 2, લેટ્સ રીડ. SP Limited had installed 100 power looms at the cost of rupees 3 lakh in year 2005. In 2022, company wants to replace 50% power looms of the same pattern. It has 100% increase in cost. ઓકે, તો આપણે આના પરથી પહેલાં પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ એસેટ મળી જશે. 100% ઇન્ક્રીઝ છે, તમને કાંઈ મટીરિયલ, લેબર કે એવા ડિપાર્ટમેન્ટ્સ નથી આપ્યા એટલે ડિવાઈડ કરવાનું નથી. ટોટલ 100% ઇન્ક્રીઝ છે એટલે 3 લાખ પ્લસ 100% ઓફ 3 લાખ ઇઝ ઓબ્વિયસલી 3 લાખ. સો પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ એસેટ વિલ બી 6 લાખ. હિયર ઇઝ અ વર્કિંગ નોટ. જો છે 3 લાખ, એમાં 100% એટલે કે 3 લાખ એડ કર્યા છે, 6 લાખ પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ એસેટ. 50% જે પાવર લૂમ્સ છે, 100 પાવર લૂમ્સ આપણી પાસે છે અત્યારે, કોસ્ટિંગ ઓફ 3 લાખ. એમાંથી 50% છે એ સેમ પેટર્નમાં રિપ્લેસ કરે છે. બીજી 50%નું શું એ આગળ કીધું છે. In the place of remaining power looms, the company wants to install automatic power looms. 50% પાવર લૂમ્સ છે 100માંથી, એટલે કે 50 પાવર લૂમ્સ છે એ સેમ પેટર્નથી રિપ્લેસ કરે છે, અને બીજી 50 પાવર લૂમ્સ છે એ ઓટોમેટિક પાવર લૂમ્સથી રિપ્લેસ કરે છે. એટલે એની જગ્યાએ હવે સેમ પેટર્નની નહીં પણ ઓટોમેટિક પાવર લૂમ્સ લગાવવાની છે. ફોર વિચ કોસ્ટ ઇઝ 4,50,000. એટલે ઓટોમેટિક પાવર લૂમ્સ 50%, 100ના 50% એટલે 50 પાવર લૂમ્સ for rupees 4,50,000. Company also installed 40 additional automatic power looms. એટલે આ એડિશનલ અસેટ આપણે કન્સ્ટ્રક્ટ કરીએ છીએ જે કેપિટલાઇઝ થશે ટોટલી. કંપની ઇઝ એબલ ટુ રિકવર 1 lakh ફ્રોમ સેલિંગ ઓફ ઓલ્ડ વેસ્ટ પાવર લૂમ્સ. એટલે સ્ક્રેપ સેલ્સ છે 1 lakh. કોમ્પ્યુટ ધ રેવન્યુ એક્સપેન્ડિચર એન્ડ પાસ ધ જનરલ એન્ટ્રીઝ. આપણે સ્ટેટમેન્ટ બનાવવાનું છે, એમાં કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ કેવી રીતે ફાઇન્ડ કરવાની છે એ જોવાનું છે. સેમ પેટર્નની પાવર લૂમ્સ પહેલાં આપણે એક બાયફર્ગેશન જોઈ લઈ, જેનાથી તમને આ ક્વેશ્ચન ક્લિયર થઈ જાય. હા, સરખું શો નથી થતું, હું ડ્રો કરું છું. જો ટોટલ જે ન્યૂ પાવર લૂમ્સ બને છે એમાં 2 ટાઈપ્સની પાવર લૂમ્સ છે. એક સેમ એઝ પ્રેઝન્ટ એન્ડ સેકન્ડ ઓટોમેટિક. સેમ એઝ પ્રેઝન્ટ કેટલી પાવર લૂમ્સ છે? 100ના 50% એટલે 50 પાવર લૂમ્સ. અને ઓટોમેટિક કેટલી છે? તો કે જે રિપ્લેસ કરે છે એવી 50 પાવર લૂમ્સ અને એડિશનલ બનાવે છે એવી 40 પાવર લૂમ્સ. ઓકે, તો 50 પાવર લૂમ્સ જે છે 50%, એની આપણે કોસ્ટ ફાઇન્ડ કરીએ તો કેટલી થઈ?
એ કેટલામાં અત્યારે બને છે, તો 100% ઇન્ક્રીઝ છે એવું તમને કીધું. તો આ 3 લાખ છે એ 100 પાવર લૂમ્સ માટે છે, તો 50 પાવર લૂમ્સ માટે કેટલા થાય? તો 50 પાવર લૂમ્સના થશે 1,50,000. ઓકે, અને એમાં 100% ઇન્ક્રીઝ છે. 1,50,000 પ્લસ 1,50,000 ઇઝ ઇક્વલ ટુ 3 લાખ. આ આપણી કોસ્ટ છે જે અત્યારે આપણે પે કરવી પડે છે. તો કોસ્ટ ફોર સેમ પાવર લૂમ્સ ઇઝ 1,50,000. ઓરિજિનલ કોસ્ટ પ્લસ ઇન્ક્રીઝ 100% એટલે 3 લાખ થશે સેમ પેટર્નની પાવર લૂમના. અને ઓટોમેટિક પાવર લૂમના આપણને ઓલરેડી આપ્યા છે 4,50,000, રાઈટ. એટલે ટોટલ આપણે કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ છે, કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ 3 લાખ પ્લસ 4,50,000, 7,50,000 લેસ પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ જે રિપ્લેસમેન્ટ અકાઉન્ટમાં ક્રેડિટ થશે, ડેબિટ થશે, એટલે રેવન્યુ એક્સપેન્સ ગણાશે. એ છે 6 લાખ. આપણે વર્કિંગ નોટ કરી એમાંથી મળ્યું 7,50,000 માઇનસ 6 લાખ કરશું એટલે રિમેનિંગ એક્સપેન્સ રહેશે કેપિટલ એક્સપેન્ડિચર 1,50,000. સ્ક્રેપ સેલ્સ છે એ રેવન્યુમાંથી માઇનસ થશે 1 લાખ. એડિશનલ પાવર લૂમ્સની કોસ્ટ આપણે ફાઇન્ડ કરવાની છે. કેવી રીતે મળે? તો ઓટોમેટિક પાવર લૂમ્સ છે એની 50 પાવર લૂમ્સની કોસ્ટ 4,50,000 થાય છે. તો 40ની કેટલી થાય? સિમ્પલ ક્રોસ મલ્ટિપ્લિકેશન 40 ઇન્ટુ 4,50,000 ડિવાઈડ બાય 50 એટલે તમને મળશે 3,60,000. એ છે કોસ્ટ ઓફ એડિશનલ અસેટ. આપણે જે ટોટલી કેપિટલાઇઝ એક્સપેન્સ કરીએ છીએ એ 3,60,000. 50 ઓટોમેટિક પાવર લૂમ્સની આપણને કોસ્ટ આપી હતી 4,50,000. એના ઉપરથી આપણે 40 પાવર લૂમ્સની કોસ્ટ ફાઇન્ડ કરી. ઓકે, તો હવે એડલેસ કરી દેશો બધું, એટલે ટોટલ રિપ્લેસમેન્ટ કોસ્ટ મળશે આપણને 5 લાખ અને ટોટલ કેપિટલાઇઝ થશે એ છે 5,10,000. જર્નલ એન્ટ્રીઝ જોઈ લઈએ. ન્યૂ પાવર લૂમ્સ અકાઉન્ટ ડેબિટ 1,50,000 જે એક્સપેન્સ કેપિટલાઇઝ થયો તો એ. રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ 6 લાખ ટુ બેંક અકાઉન્ટ એટલે કે કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ છે 7,50,000. બેંક અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ સ્ક્રેપ સેલ્સ થયું હતું એ. એડિશનલ અસેટ કન્સ્ટ્રક્ટ કરી એ ન્યૂ પાવર લૂમ્સ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ 3,60,000. ટોટલ કેપિટલાઇઝ થશે 40 પાવર લૂમ્સ જે આપણે કન્સ્ટ્રક્ટ કરી એની જર્નલ એન્ટ્રી છે આ. અને લાસ્ટ રેવન્યુ એકાઉન્ટમાં રેવન્યુ એકાઉન્ટે શું ટ્રાન્સફર થશે? તો કે નેટ ઇફેક્ટ જે રિપ્લેસમેન્ટની આવે છે એ 5 લાખ. રેવન્યુ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ 5 લાખ. સો આ ક્વેશ્ચન થોડો અલગ ટાઈપનો હતો, થોડો ટ્રિકી હતો. અગાઉ જે 2 સમ્સ કર્યા હતા આપણે એનાથી એકવાર ફરીથી રિવાઇઝ કરી લઈએ અને એમાં કયા કયા પોઈન્ટ ધ્યાનમાં લેવા જેવા છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં તો એમાં રિપ્લેસ કરતા હતા એ સેમ અસેટ સાથે રિપ્લેસ નહોતા કરતા. અડધી જે પાવર લૂમ્સ હતી સેમ ટાઈપની પાવર લૂમ સાથે રિપ્લેસ કરી હતી અને બીજી હાફ જે હતી એ ઓટોમેટિક પાવર લૂમ સાથે રિપ્લેસ કરી હતી. સેમ પાવર લૂમ સાથે જે રિપ્લેસ કરી હતી એની ડાયરેક્ટ કોસ્ટ આપણને નહોતી આપી, પરંતુ એવું કીધું હતું કે 100% ઇન્ક્રીઝ થયા છે એટલે આપણે એની કોસ્ટ પહેલાં ફાઇન્ડ કરી, ઓરિજિનલ કોસ્ટ, એમાં 100% ઇન્ક્રીઝ કર્યું અને એ કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ સેમ અસેટ માટેની લીધી. બીજું ઓટોમેટિક પાવર લૂમ્સ છે એમાંથી 50% પાવર લૂમ્સની કોસ્ટ આપી દીધી હતી 4,50,000 એટલે એ ડાયરેક્ટ લઈ લીધી અને કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ એ આપણે એવી રીતે ફાઇન્ડ કર્યું, રાઈટ. સેકન્ડ થિંગ, એડિશનલ અસેટ છે એની કોસ્ટ આપણે ફાઇન્ડ કરી. 40 પાવર લૂમ્સ ઓટોમેટિક હતી, 50 ઓટોમેટિક પાવર લૂમ્સની કોસ્ટ આપણને આપી દીધી હતી 4,50,000. એના ઉપરથી 40 ડિવાઈડ બાય 50 ઇન્ટુ 4,50,000 એમ ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીને આપણે એની કોસ્ટ ફાઇન્ડ કરી, કોસ્ટ ઓફ એડિશનલ અસેટ, રાઈટ. તો આટલું ન્યૂ પોઈન્ટ્સ હતા આ ક્વેશ્ચનમાં. સો આ વિડીયોમાં અહીંયા સુધી આપણું રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ચેપ્ટર અહીંયા પૂરું થાય છે.
જે 3 ક્વેશ્ચન કરાવ્યા એ જ ટાઈપના પ્રેક્ટિકલ ક્વેશ્ચન એક્ઝામમાં આવે છે.